सदानंदाम्बोधि स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लाम्बोजनमच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम् मंदहासरुचिराद्ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय। बधाई भक्तों ने थी जय स्वामीनारायण। सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रम सागर ग्रंथनी अंदर पूर त्रण ने तरंग विष एनी अंदर छेल्ले एम कथा लखे छे मुक्तानंद स्वामी उत्तम राजा ने एवी कथा संभळावे छे के महाराज मांगरोड़नी अंदर समाधि प्रकरण चलावे छे। भगवान श्रीहरि ने तमाम जीवात्माओं ने पोताना स्वरूपनु ज्ञान आपवुं छे। ये ज्ञान ने आपवा माटे श्रीजी महाराजे समाधि प्रकरण शुरू कर्यु। समाधि नी अंदर जे भक्तो जाय छे भगवानना धाममां अने भगवानना धामनी दिव्य सृष्टि एना दर्शन करे छे अनुभव करे छे अने पृथ्वी पर आवी अने पछी ए भक्तो जे जोयुं छे एनी वातो करे छे। कंचन की भूमि सबे जगमग तेज अपार जगमग ज्योति कर रहे मणि अनंत प्रकार जैसे तिहा देखे ही हम तैसे कहे न यात अद्भुत शोभा सो दाम की छोरी पलन खसात अद्भुत शोभा सो दाम की छोरी पलन खसात। समाधि में गयेला भक्तों के छे त्यानी भूमि बधी कंचनमय छे तेनु अपार तेज जगमगतु रहे छे તેમાં અનંત પ્રકારના મણી ઝગમગ ઝગમગ તેજથી ચળકતા હોય છે। અમે જેવું ત્યાં દેખ્યું છે તેવું અહીં અમને કહેતા આવડતું નથી। ધામની તે અદ્ભુત શોભા એવી સુખરૂપ લોભામણી છે કે તેને છોડીને એક પળવાર પણ ત્યાંથી ખસી શકાતું નથી। સમાધિની અંદર ભગવાનનું ધામ જેને જોયું એ ભગવાનના ભક્તો એમ કહે છે કે જેવું છે એવું તો અમને કહેતા આવડતું નથી અને એ જોયા પછી ત્યાંથી છોડીને એક પળ વાર પણ ત્યાંથી ખસી શકાતું નથી। એ ભગવાનની મૂર્તિની અંદર એવું ચિત્ત ચોરાઈ જાય ભગવાનના એ અનંત કોટી મુક્તો એ સભાને જોવા માત્રથી જ એટલી શાંતિ થઈ જાય કે એ સભાને છોડીને દ્રષ્ટિ ક્યાંય જાય નહીં। એ અક્ષરધામની અંદર જે આખી દિવ્ય સૃષ્ટિ એનું જેને એકવાર અનુભવ કર્યો એની વૃત્તિ ત્યાંથી ક્યાંય આગી પછી હટે નહીં। સમાધિવાળા ભક્તો સમાધિની વાતો કરે છે।
એ સમાધિવાળા ભક્તો કહે છે સદગુરુ રામાનંદ સ્વામી એમના શિષ્યો અનંત મહામુક્તો એ બધા મૂર્તિનું જ ધ્યાન કરે છે. સમાધિમાંથી બહાર આવીને કહે છે રામાનંદ સ્વામી, કારણ કે શ્રીજી મહારાજનું અત્યારે મેઇન ઓપરેશન એ છે કે એક તો જીવાત્માઓને પોતાના સ્વરૂપની ઓળખાણ કરાવી, પણ એની સાથે બીજું ઓપરેશન મુખ્ય શ્રીજી મહારાજનું એ છે કે રામાનંદ સ્વામીની પ્રતીતિવાળા ભક્તોને પોતાની અંદર પ્રતીતિ લવડાવવી. કારણ કે જો એને સદગુરુ રામાનંદ સ્વામીમાં જ પ્રતીતિ રહે તો સહજાનંદ સ્વામી થકી ક્યારેય પણ એ સુખની અનુભૂતિ કરી શકે નહીં. એટલે ભગવાનની, ભગવાનના મહાપુરુષોની બધાની એક સરખી રીત છે. મહારાજને પોતાની અંદર જ્યાં સુધી રામાનંદ સ્વામી કરતાં વધારે પ્રતાપ શ્રીજી મહારાજ પોતાનો ન બતાવે ત્યાં સુધી રામાનંદ સ્વામીને ભગવાન તરીકે માનવાવાળા શિષ્યો, રામાનંદ સ્વામીને સદગુરુ તરીકે માનવાવાળા શિષ્યો તો સહજાનંદ સ્વામીને તરત સ્વીકારી શકે, પરંતુ રામાનંદ સ્વામીના સમયમાં 12 શિષ્યો સ્વામીના એવા હતા કે જે રામાનંદ સ્વામીને ભગવાન જ માનતા. એમાંના 2-4 શિષ્યો જે પ્રચલિત સત્સંગની અંદર છે, મુક્તાનંદ સ્વામી, પર્વતભાઈ, મયારામ ભટ્ટ, એક રામચંદ શાહ કરીને શેઠ હતા માંગરોળના, એવા ઘણા બધા એવા ભક્તો એવા 12 હતા કે જે રામાનંદ સ્વામીને ભગવાન જ માનતા. એ લોકોને એવું નક્કી નિર્ધાર હતો કે કોઈ હથેળીમાં રાધા કૃષ્ણ બતાવે તો એ રામાનંદ સ્વામી સિવાય બીજો ભગવાન નહીં. હવે એ બધાને શ્રીજી મહારાજને જે પોતાનો નિશ્ચય કરાવવો એ અતિ કઠણ વસ્તુ હતી. જો ચમત્કાર કે જો સદગુરુ રામાનંદ સ્વામીને મહારાજની આગળ હાથ જોડીને ઊભા છે એવું બતાવે નહીં ક્યાંય પણ સમાધિ દ્વારા, અથવા સદગુરુ રામાનંદ સ્વામી પ્રગટ થઈને કોઈને કહે નહીં, તો એ શિષ્યો એવા હતા કે સ્વયં પરબ્રહ્મ ગાદી ઉપર આવેલા હતા તો પણ એ સ્વીકારત નહીં. સદગુરુ મુક્તાનંદ સ્વામી અક્ષરધામના અનાદિમુક્ત હતા, ભગવાનની ઈચ્છાથી આ પૃથ્વી ઉપર આવ્યા હતા મહારાજની સાથે. પરંતુ રામાનંદ સ્વામીએ જ્યારે મુક્તાનંદ સ્વામીને કીધું, મુક્તાનંદ આ ગાંડપણ છોડી દે, મેં કેટલી વખત કીધું છે હું તો ડુગડુગીનો વગાડવા વાળો છું, ખેલ ભજવવા વાળો તો હવે આવ્યો છે. એ સહજાનંદ સ્વામી 21 વર્ષનો ગાદી ઉપર બેઠેલા દેખાય છે એ કોઈ સામાન્ય કોઈ સાધુ નથી, એ પરબ્રહ્મ પોતે છે. અને ત્યારે મુક્તાનંદ સ્વામીએ સહજમાં સ્વીકાર લીધું કાલવાણીમાં. પણ મુક્તાનંદ સ્વામીએ સ્વીકાર્યું ત્યારે કે જ્યારે સદગુરુ રામાનંદ સ્વામીએ કીધું ત્યારે. તો મુક્તાનંદ સ્વામી શું શ્રીજી મહારાજને નહોતા ઓળખતા? ઓળખતા હતા, પરંતુ મુક્તાનંદ સ્વામીએ પોતાના જીવનથી પોતાના સદગુરુમાં કેટલી નિષ્ઠા પાકી કરવી એક ઉદાહરણ બતાવ્યું. શાસ્ત્રોમાં ભગવાન અને ભગવાનના સંતો અને ભક્તોના ચરિત્ર મારીને તમારી પ્રેરણા માટે લખાયેલા છે. એટલે સદગુરુ રામાનંદ સ્વામી એના જે શિષ્યો છે એ બધાને સહજાનંદ સ્વામીનો નિશ્ચય થાય એના માટે મહારાજ સમાધિમાં આવું બતાવતા કે સદગુરુ રામાનંદ સ્વામી ઓલા સમાધિમાં ગયેલા બધા ભક્તો કે અમે રામાનંદ સ્વામીને, રામાનંદ સ્વામીના ઘણા બધા શિષ્યોને અને અનંત મહામુક્તોને આ મૂર્તિનું જ બધા ધ્યાન કરે છે અક્ષરધામમાં. તો કારણ કે હજુ માંગરોળમાં શ્રીજી મહારાજ બિરાજે છે ત્યારે ઘણા બધા એવા હતા કે જે સદગુરુ રામાનંદ સ્વામીનું ધ્યાન ને ભજન કરતા, એટલે તો મહારાજને સ્વામિનારાયણ ભજન ચાલુ કરાવવું પડ્યું. સદગુરુ રામાનંદ સ્વામીની મૂર્તિનું ધ્યાન કરતા એના કારણે શ્રીજી મહારાજને પોતાનું ધ્યાન કરાવવા માટે જ આ બધી સમાધિ પ્રકરણ કરાવવું પડ્યું. સમાધિ પ્રકરણનો મુખ્ય ઉદ્દેશ તો મહારાજનું સર્વોપરીપણું, મહારાજમાં જીવ ખેંચાય, મહારાજને પરબ્રહ્મ તરીકે રામાનંદ સ્વામીના શિષ્યો સ્વીકારી લે, એ સમાધિ પ્રકરણનું મુખ્ય કારણ હતું. શ્રીજી મહારાજને બહાર આવીને સમાધિમાંથી બહાર આવેલા ભક્તો કહે છે કે રામાનંદ સ્વામી એમના શિષ્યો બધાએ આ મૂર્તિનું ધ્યાન કરે છે.
એ બધા મૂર્તિની જ સેવા પૂજા અને વંદના કરે છે. મોટા દેવોના દેવો પણ આમના દાસ થઈને ભજે છે. અમે અનંત દિવ્ય સ્થાનો અને ધામો જોઈને આવ્યા છીએ. ઓલા કે અમે તો અનંત ધામોમાં ને અનંત સ્થાનોમાં જઈને આવ્યા. જ્યાં જુઓ ત્યાં મૂર્તિના જ ગુણ થાય, ગુણગાન થાય છે. સૌ આ મૂર્તિનું રટન અને ધ્યાન કરે છે. સૌને આ મૂર્તિ ઉપર જ તાન છે. ઓલા સમાધિવાળા ભક્તો બધાને કે અક્ષરધામ એકલું નહીં, ગોલોકમાં આજે સ્વામિનારાયણનું ભજન થાય છે, સ્વામિનારાયણનું ધ્યાન થાય છે, વૈકુંઠમાં આ ધ્યાન આ જ ભજન, કૈલાસમાં આ ધ્યાન આ જ ભજન. ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી ઉપર પ્રગટ થયા, આ બ્રહ્માંડમાં આવ્યા, બધે ધામો ધામ બધે ભગવાન સ્વામિનારાયણનું રટન થાય છે. આ વાત બિલકુલ ખોટી નથી. મહારાજે કીધું વચનામૃતની અંદર, આજે અમને સ્વપ્ન થયું. સ્વપ્નમાં અમે એમ જોયું કે અમે ગરુડની અસવારી કરી, વૈકુંઠ અને ગોલોકને વિશે ગયા. મહારાજ કે ત્યાં આગળ બધાય પાર્ષદો બધા કીર્તનો ગાતા હતા. એ મુક્તાનંદ સ્વામીના બ્રહ્માનંદ સ્વામીના કીર્તનો ગાતા હતા. વચનામૃત પ્રમાણ છે મધ્યનું 19મું. બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીના કીર્તનો વૈકુંઠને ગોલોકમાં ગવાય ગવાય છે. તો બ્રહ્માનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી વર્ણન તો શ્રીજી મહારાજનું કરેલું છે અને એ કીર્તનો ન્યાય ગવાય છે, ન્યાય ગવાય છે. કારણ કે આ મૂર્તિની મોટાઈ અચરજકારી છે, નાવે નાવે કયા માય અચરજકારી છે. આ મૂર્તિ સૌથી ન્યારી અચરજકારી છે, શું કહું વડાઈ વિસ્તારી અચરજકારી છે. આ મૂર્તિ સૌથી નોખી અચરજકારી છે, ચોક્કસ વાત કહું છું ચોખ્ખી અચરજકારી છે. આ મૂર્તિ નહીં અન્ય જેવી અચરજકારી છે, હરિધરી ન ધરશે એવી અચરજકારી છે. આ મૂર્તિ છે અલૌકિક અચરજકારી છે, માનો માન મનનો મૂકી અચરજકારી છે. આ મૂર્તિ નહીં કોઈ સરખી અચરજકારી છે, જુઓ અંતર ઊંડું નિરખી અચરજકારી છે. નિષ્ખુળન સ્વામી લખ્યું, આ મૂર્તિ તો અલૌકિક છે. માનો માન મનનો મૂકી, માન છોડી દો. શાસ્ત્રોની અંદર કદાચ બહુ વાંચતા હોય અને શાસ્ત્રોની બહુ ખબર પડતી હોય, માન કોને હોય, બહુ શાસ્ત્રો વાંચતા હોય, પંડિતોને હોય, એને કહે છે માન મૂકો અને માનો ભગવાન સ્વામિનારાયણ એક અને માત્ર એક જ છે. શાસ્ત્રોના શબ્દોમાં ગૂંચવાઈ ના જશો. શાસ્ત્રો તો જંગલ છે, મોટું શબ્દોનું જંગલ છે. એટલે જ શ્રીજી મહારાજને મધ્યના 13માં એમ કહેવું પડ્યું કે સત્પુરુષ પ્રગટ થાય ત્યારે શાસ્ત્ર તો સત્પુરુષ થકી સમજાય છે. શાસ્ત્ર આપમેળે ક્યારેય સમજાતા નથી. જો આપમેળે સમજાતા હોત તો એવું તો વિચારો કે સુકાનંદ સ્વામીએ વચનામૃત સ્વયં લખ્યું. ચાર સદગુરુઓ વચનામૃતના સંપાદકો, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી અને સુકાનંદ સ્વામી. અમદાવાદ દેશની અંદર એક વધારે બ્રહ્માનંદ સ્વામી ગણવામાં આવે છે, નો પ્રોબ્લેમ, મોટા સદગુરુ છે. સુકાનંદ સ્વામી માટે શ્રીજી મહારાજ કારેણના 3માં એમ કે આ સુકમુનિ છે એનો ચડતો ને ચડતો રંગ છે. મહારાજ કે આ સુકાનંદ સ્વામી તો મુક્તાનંદ સ્વામી જેવા છે. આટલી જેને ઉપમા આપવામાં આવે એવા સુકમુનિ એમ કે છે ગોપાળાનંદ સ્વામી. શ્રીજી મહારાજ ધામમાં ગયા બાદ સુકાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની સભામાં બેસે કથા સાંભળવા માટે, અને સુકાનંદ સ્વામી એમ કે આ વચનામૃત મેં લખેલા. સુકાનંદ સ્વામીના આખ્યાન દરમિયાન આપણે કથામાં સાંભળેલું છે. સુકાનંદ સ્વામી કે વચનામૃત મેં લખ્યા. શ્રીજી મહારાજની બાજુમાં વર્ષો સુધી હું રહ્યો, પત્રો પણ શ્રીજી મહારાજના હું લખતો, છતાંય પણ જો ગોપાળન સ્વામી પાસે બેઠા ન હોત તો વચનામૃત મેં લખ્યા હોવા છતાંય જેવા છે એવો એનો અભિપ્રાય મને સમજાયો ન હોત.
બીજાની વાત જ શું કરવી, બીજાની વાત જ શું કરવી કે જેને થોડા ઘણા શાસ્ત્રો વાંચી લીધા, થોડું કંઈક બોલતા ચાલતા થોડું લખતા આવડે અને માની લઈએ કે આપણને કંઈક શાસ્ત્રોની ગમ પડે છે. ના, એ તો જેને મહારાજની મૂર્તિનો સુકાનંદ સ્વામી બધું જ સમજતા હતા, એનું એક ચરિત્ર છે, એ તો અક્ષરધામમાંથી આવેલા હતા, એને તો અક્ષરધામના ખૂણે ખૂણા જોયેલા છે, એને કાંઈ એવું સમજવાની જરૂર નહોતી. પરંતુ એ મુક્તો એવા ચરિત્ર કર્યા કે અમે ન્યાથી આવ્યા છે તોય મુક્તના સમાગમમાં રહીએ છે. તો ભલા તમે તો આપમેળે ક્યારેય બુદ્ધિના ડાપનથી ભગવાનના સ્વરૂપને માપતા નહીં. મોટાના શબ્દ મોટાના વચનથી મહારાજને સમજવા, પોતાના બુદ્ધિ બળે જે ભગવાનને સમજવા જાય છે એ ભગવાનને ક્યારેય સમજી શકતા નથી. સર્વ નિવાસાનંદ સ્વામી અમદાવાદ દેશની મહંતય છોડીને ગોપાળાનંદ સ્વામીનો સમાગમ કરવા વર્તાલ આવ્યા. બોલો, હાઈટ શિષ્યો ને હાઈટ ચરણારવિંદને બધું છોડીને આવી ગયા. મહારાજના દીક્ષિત સાધુ, ભગવાનને ઓળખવા બહુ અઘરા છે. આ મૂર્તિ તો છે અલૌકિક, અચરજકારી છે આ મૂર્તિ, નહીં કોઈ સરખી, કોઈ સરખી નથી. સમાધિમાં ગયેલા ભક્તો કહે છે કે મોટા દેવોના દેવો પણ આમના દાસ થઈને ભજે છે. મોટા મોટા દેવતાઓ, મોટા મોટા ઈશ્વરો આ મૂર્તિ ભગવાન સ્વામિનારાયણના દાસ થઈને ભજે છે. એનું તમને પ્રત્યક્ષ ઉદાહરણ કહું, આંખોએ દેખાય એવું. જૂનાગઢની અંદર સિદ્ધેશ્વર મહાદેવ પધરાવેલા છે. ઘણા બધા ભક્તોએ સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કર્યા હશે. શ્રીજી મહારાજે પધરાવ્યા છે. શિવજીના મંદિરો આ પૃથ્વી ઉપર અઢળક છે, અઢળક. ગામડે ગામડે શિવનું ડેરું તો હોય જ, મહાદેવજીનું મંદિર હોય હોય, નાનું અમથું ડેરું હોય છે વટે. કારણ કે શિવજીના મંદિરમાં ખર્ચો નહીં, શિવલિંગ પધરાવી દીધું, ઉપર ડેરું કરી દીધું, 24 કલાક શિવજી જાગતા, એને કાંઈ બહુ મોટા થાળ ને આ તે બીજું કાંઈ જરૂર નહીં. 24 કલાક જાગતા દેવ, ભોળા દેવ. એટલે શિવજીનું મંદિર ગામડે ગામડે હોય અને શિવજીની મૂર્તિ હોય એવા પણ ઘણા બધા મંદિરો છે. પરંતુ શિવજીને સોનાના મુગટો, શિવજીને જે એ વાઘાંબર ધારી રાખે એની જગ્યાએ શિવજીને સારા પોશાક, અલંકારો, સોનાના અલંકારો કોઈ દી શિવજી પહેરે? કોઈ દિવસ સોનાનો મુગટ શિવજી પહેરે? જે ભભૂત લગાવવાવાળા પોતાના સ્વભાવની અંદર જ જેને ત્યાગ અને વૈરાગ્ય છે, જોગી છે જે, એવા શિવજી જેનો સત્વ ગુણાત્મક સ્વભાવ છે, ભલે તમોગુણના દેવતા કહેવાતા પણ સ્વભાવ તો ભગવત પરાયણ છે, ભગવાનના એક આદર્શ ભક્ત છે, એવા શિવજીએ પણ ભગવાન સ્વામિનારાયણને જો આજ્ઞા કરી તો પોતાનો સ્વભાવ ત્યાગ વૈરાગનો છોડી દીધો અને બારે માસ લાડવા ખાય છે. સિદ્ધેશ્વર મહાદેવ સોનાના મુંગટ ધારણ કરે છે, અલંકારો પહેરે છે, વાઘા પહેરે, જે શિવજી કોઈ દી પહેરે જ નહીં, જેનું સ્થાન સ્મશાન છે. એ ત્યાં આગળ જેવી રાધારમણ દેવની સેવા થાય, જેવી હરિકૃષ્ણ મહારાજની સેવા થાય, એવી શિવજીની થાય. અને શ્રીજી મહારાજની આજ્ઞાથી શિવજીએ ગ્રહણ કર્યું. મોટા મોટા દેવો પણ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞામાં રહે છે અને ભજે જ, પોતાની પ્રકૃતિ છોડી દે છે. મોટા મોટા અવતારો પણ પોતાના ભક્તોને ભગવાન સ્વામિનારાયણ પાસે મોકલતા એવા તો કેટલા દ્રષ્ટાંતો છે. તુરખાની અંદર એક ડોશી હતી અને ડોશીને એક વખત તુરખા ગામની અંદર ઘણા બધા સંતો આપણા જતા ને સત્સંગ ઘણો થયેલો, એટલે લોકો સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરે, એમાં સંતો નીકળ્યા, સંતો સ્વામિનારાયણની ધૂન કરે, ડોશીના કાનમાં પડી, ડોશીને સમાધિ થઈ. સમાધિમાં ડોશી ગઈ અક્ષરધામમાં, અક્ષરધામની અંદર ડોશી ગઈ ને અક્ષરધામની અંદર જઈને ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા અને ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા અને ભગવાન સ્વામિનારાયણને ત્યાં એવું કીધું કે તારે કલ્યાણ કરવું હોય તો ગઢડામાં ભગવાન સ્વામિનારાયણ છે ત્યાં તું જા. હવે આને કાંઈ ખબર નહોતી કે સમાધિમાં આમ હું જોઉં છું એ ભગવાન સ્વામિનારાયણ પોતે જ છે, પણ આને જોયું કે આમ કંઈક આશ્ચર્ય લાગ્યું, તેજને મધ્ય કંઈક દેખાયું આવું ધામની અંદર. સમાધિમાંથી બહાર આવી ગઢડા ગઈ, જીવુબા મળ્યા, કારણ કે બાઈ હતી એટલે સૌથી પહેલાં કીધું જીવુબા લાડુબા પાસે લઈ જાઓ, એટલે બાઈઓને ત્યાં જીવુબાને મળી.
જીવબાને મળીને ડોશી કે મને કાનુડાના દર્શન કરાવો, કે અહીં ગઢપુરમાં કાનુડો છે ને, કારણ કે કૃષ્ણ ઉપાસક હતી. જીવબા અક્ષરોડે લઈને ગયા અને ભગવાન સ્વામિનારાયણ ત્યાં અક્ષરોડીમાં હતા. જેવું ઓલી ડોશીએ મહારાજને જોયા અને મહારાજે કૃષ્ણ રૂપે દર્શન દીધા, સીધી ડોશીને પાછી સમાધિ થઈ અને લઈ ગયા ગોલોકમાં. ગોલોકમાં લઈ ગયા એટલે અહીં કૃષ્ણ રૂપે દર્શન કર્યા, ગોલોકની અંદર કૃષ્ણ રૂપે દર્શન થયા, અને ત્યાં આગળ પછી જે અક્ષરધામની અંદર જે મૂર્તિ જોઈ હતી એ અક્ષરધામની મૂર્તિને આ સિંહાસનમાં બેઠી હતી, ગોલોકાધિપતિ ત્યાં હાથ જોડીને ઉભારિયા, જે કૃષ્ણ હતા એના દર્શન તો થયા, પણ તરત એવા દર્શન થયા કે સિંહાસનની અંદર જે અક્ષરધામમાં પૂર્વે સમાધિ થયેલી મૂર્તિ સિંહાસનમાં બિરાજીત હતી અને કૃષ્ણ ત્યાં હાથ જોડીને ઊભા હતા. ત્યારે ઓલી ડોશી કે તમે તો ભગવાન છો, કોને હાથ જોડીને ઊભા છો? કે આ મોરે મને જ્યારે કંઈક સમાધિ જેવું થયું ત્યારે હું આમને મળી હતી અને મને ભગવાન સ્વામિનારાયણ પાસે મોકલી, તો સ્વામિનારાયણ તો તમે છો, હમણાં મને દર્શન તો તમારા થયા. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે આત્યંતિક કલ્યાણ જોતું હોય તો ડોશીમાં તમે મને વર્ષોથી ભજો છો, પણ આ તમારી નજરની સામે જે આ મૂર્તિ છે ગરડામાં, આ મૂર્તિ છે, હું નથી. ગરડામાં તમને જે મળી છે એ આ મૂર્તિ છે, એટલે તમે આને ભજજો, અમે પણ એને હાથ જોડીએ છીએ, એના રહસ્યને અમે પણ સમજી નથી શકતા. અને ત્યારે એ ડોશી સમાધિમાંથી બહાર આવી મહારાજના દર્શન કર્યા, પછી મહારાજે પોતાના મૂળ સ્વરૂપે દર્શન દીધા ડોશીને, પછી જીવબાન લાડુબાન હાથે વર્તમાન ધરાવ્યા. એટલે અહીં આગળ સમાધિવાળા ભક્તો કહે છે કે મોટા મોટા દેવો પણ આ મૂર્તિને ભજે છે, એવા મોટા છો મહારાજ, જીવન જાણું છું, તે મળ્યા છો મને આજ, આવા મોટા મહારાજ આજ આપણને મળ્યા છે. માટે વાલા ભક્તો, આવા મોટા મહારાજ જ્યારે મળ્યા હોય ત્યારે રખે આપણે કોઈ વિષયોમાં બંધાઈએ, રખે આપણે દેહના સંબંધીઓના સંબંધો સાચવવામાં ભગવાન ભજવાનું ભૂલી ના જઈએ, રખે આપણે કોઈ પણ પ્રકારના વ્યવહારો આપણને મહારાજથી જુદા ના કરી દે, આટલું અનુસંધાન ભગવાનના ભક્તોએ સતત રાખવું. મહારાજ આપણને સહેજે મળી ગયા છે. આ મૂર્તિ સૌથી ન્યારી, આ મૂર્તિ સૌથી નોખી, ચોક્કસ વાત કહું છું, ચોખ્ખી. સ્વામી કે હું બહુ ચોખ્ખી વાત કરું છું, તમને ભેળસેળવાળી વાત નથી કરતો, ચોખ્ખી વાત કરું છું. કારણ કે જો નહીં સમજીએ તો શું થશે, નહીં સમજીએ આવું આપણે તો શું થશે, એ પણ કીધેલું છે સંતોએ. ગોપાળન સ્વામીની પ્રકરણ 3:22 વાત. એક સમયે ગઢપુરમાં એક હરિભક્તને મહારાજે કહ્યું કે અક્ષરધામમાં જઈને આવો સમાધિ. ત્યારે તો કઈ સમાધિ, મહારાજ કે અક્ષરધામમાં જઈ આવો એટલે આંખ બંધ કરીને સમાધિ કરે તો અક્ષરધામમાં જઈ આવે, ગઢપુરમાં મહારાજે કીધું. પછી તે સમાધિ કરીને સર્વે ધામ જોઈને અક્ષરધામમાં ગયો. એ સમાધિમાં ગયો ખરો, પણ બધા ધામ જોતો ગયો. રસ્તા વચ્ચે જેટલા સ્ટેન્ડ આવ્યા ને બધા સ્ટેન્ડ ઉપર ઊભો રહીને થોડી વાર ગયો હરિભગત અક્ષરધામમાં. ત્યારે ત્યાં જઈને એને મહારાજને પૂછ્યું, મહારાજે એને પૂછ્યું કયા કયા ધામ જોતા આવ્યા. ત્યારે એને કહ્યું, હે મહારાજ, હું પ્રથમ બદ્રિકાશ્રમમાં ગયો, ત્યાં મેં આપના કેટલાક સાધુ જોયા, બ્રહ્મચારી જોયા, પાળા જોયા, સત્સંગી જોયા, પછી પ્રભુ શ્વેતદ્વીપમાં ગયો, પછી વૈકુંઠમાં ગયો, પછી ગોલોકમાં ગયો, પણ એ બધા ધામની અંદર મેં આપણા સંતો જોયા, પાર્ષદો જોયા, બ્રહ્મચારીઓ જોયા, હરિભક્તો જોયા, તો એ બધા અહીં કેમ ના આવ્યા? આ તો અક્ષરધામ છે, ઓલા બધા ધામ તો વૈકુંઠ, ગોલોક, બદ્રિકાશ્રમ ને શ્વેતદ્વીપ છે, તો આપણા બધા સંતો ભક્તો ન્યા કેમ રહી ગયા એ ધામની અંદર? ત્યારે મહારાજે કહ્યું, એમને અમને તે તે ધામના પતિ જાણ્યા માટે ત્યાં રહ્યા છે. કેમ એ ધામમાં રહ્યા છે? કારણ કે એ ભક્તોએ અમને એ ધામના પતિ જાણ્યા, પૃથ્વી પર એ અમને ભજ્યા તો ખરા સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પણ એવી રીતે ભજ્યા કે જે બદ્રિકા આશ્રમવાસી નરનારાયણ છે એ જ આપણા મહારાજ છે, જય સ્વામિનારાયણ. જે વૈકુંઠવાસી લક્ષ્મીનારાયણ છે તે જ આપણા મહારાજ છે, જય સ્વામિનારાયણ. જે વૈકુંઠવાસી લક્ષ્મીનારાયણ, જે ગોલોકવાસી શ્રીકૃષ્ણ નારાયણ છે તે જ આપણા મહારાજ આપણને મળ્યા છે, જય સ્વામિનારાયણ.
જે શ્વેતદીપવાસી વાસુદેવ છે એ જ ભગવાન સ્વામિનારાયણ રૂપે આપણને મળ્યા છે. જય સ્વામિનારાયણ. આખી જિંદગી જય સ્વામિનારાયણ કીધા, આખી જિંદગી સ્વામિનારાયણ માળા ફેરવી, આખી જિંદગી ડુંગળી લસણ ના ખાધા, આખી જિંદગી પાંચ ટાઈમ માનસી કરી, આખી જિંદગી સાધુના ધોતિયા ઓઢાડ્યાને રસોઈઓ દીધી, પણ હમજનમાં આટલું રહ્યું. આખી જિંદગી સાધુ રહ્યા પણ હમજનમાં આવું રહ્યું કે જે નરનારાયણ છે, કારણ કે નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળતનુ ધારી. આરતી રોજ બોલીએ છે, નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળતનુ ધારી, આરતી રોજ બોલીએ છે. એટલે એ જ નરનારાયણ ભગવાન સ્વામિનારાયણ રૂપે આપણને મળ્યા છે. સમજણમાં આવું હતું, આ ભજનમાં આવું નહોતું, સમજણમાં આવું હતું. મહારાજ પ્રથમના 27માં કે ભગવાન તો સર્વને ભજવા છે પણ હમજનમાં ફેર રહે છે, અને કલ્યાણના માર્ગમાં હમજનમાં ફેર એટલે કલ્યાણમાં ફેર. અહીં આગળ શું કરો છો એના કરતાં શું સમજો છો એ અગત્યનું છે. શું કરો છો એના કરતાં શું સમજો છો તમે એ સૌથી અગત્યનું છે. પેલો સાધુ નહીં કે માળા ફેરવે, હવે એ માળા ફેરવે પણ જ્યારે પથરા ફેરવવાના હતા ત્યારે માળા ફેરવા બેઠા. હવે કરે છે માળા, પણ મહારાજ કે આ લાકડા ફેરવે કલ્યાણ નહીં થાય, પથરા ફેરવો, યુવા અવસ્થા છે. શું કરો છો એના કરતાં શું સમજો છો. સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરવા છતાંય ન્યા પહોંચે. આ તો ગોપાળાનંદ સ્વામી પ્રકરણ 3:22 વાતમાં કહે છે. મહારાજ કે એમને અમને તે ધામના પતિ જાણ્યા માટે ત્યાં રહ્યા છે. આ સર્વે છે, આ તમે અક્ષરધામમાં બેઠેલા જોવો છો, એમને અમને સર્વે અવતારના અવતારી જાણ્યા, એટલે અમને અમે અમને અક્ષરધામની અંદર બેસાડ્યા છે. એમને અમને અક્ષરધામના બ્રહ્મોલના પતિ અમને જાણ્યા, એટલે અમને અમે એમને અક્ષર જેવા કર્યા છે, અને પૂર્વે કયા તેમને અમને અવતાર જેવા જાણ્યા, માટે એમને અવતારના જેટલું ઐશ્વર્ય આપ્યું છે, અને તે ધામના પતિ જાણીને તે ધામમાં રહ્યા છે. તે મહારાજ કહે છે અમે પંડે જઈને કહીએ, અમે પંડે એટલે મહારાજ કે અમે પોતે જઈને એને કહીએ તો પણ ન માને, અને એમ કે અમને તમે ભરમાવો છો પણ અમે એમ તમારા સ્વરૂપમાંથી પડીએ એવા નથી. જો ખોટી લાઈન પકડાઈ જાય તો ભગવાન પોતે આવીને કે ભાઈ નથી, હું તો અનંત નરનારાયણનો અવતારી છું, હું તો અનંત લક્ષ્મણનો અવતારી છું, અનંત શ્રીકૃષ્ણનો અવતારી છું, તોય મહારાજ કે અમે કહીએ ને તો અમને એમ કે તમે અમને ભરમાવો છો, અમે એમ કંઈ તમારા સ્વરૂપમાંથી પડીએ એવા નથી. કારણ કે અહીંયા આગળ એકડો ઘૂંટ્યો હોય ને ત્યાં નિશ્ચયનો એકડો એવો જ ઘૂંટાવ્યો, ભગવાન કે તોય ફરે નહીં. આપણને ગુરુજી એકડો ઘૂંટાવે કે મહારાજ સર્વોપરી છે બાબતમાં શ્રીજી મહારાજ સ્વયં આવીને કે ને તોય નહીં, મહારાજ સર્વોપરી એ સર્વોપરી બસ. એમ ઓલાને એક જ એકડો ઘૂંટાઈ ગયો હોય કે નરનારાયણ એ સ્વામિનારાયણ બીજું કાંઈ નહીં, લક્ષ્મીનારાયણ સ્વામિનારાયણ બીજું કાંઈ નહીં, મહારાજ આવીને કે તોય નહીં ને, અહીંથી જ એકડો ઘૂંટાઈ ગયો છે. માટે ઉપાસનાનો એકડો, નિશ્ચયનો એકડો, મહારાજના સ્વરૂપનો એકડો, જેની ઉપર ભગવાનની કૃપા હોય ને, જેને સ્વયં શ્રીજી મહારાજે પસંદ કરેલા હોય ને, એવા સંતો ભક્તોને જ મહારાજનું જેવું છે એવું સ્વરૂપ ઓળખાય છે. નથી ઓળખાતું શ્રીજી મહારાજની પોતાની હાજરીમાં નથી ઓળખાયું, કારણ કે એ બધો ડખો તો શરૂ ન્યાથી જ થયો છે, શરૂ તો એ મહારાજ વખતથી જ થયું છે. આજે કંઈ નવું નથી થયું કે કોઈને આમ સમજાય છે ને કોઈને આમ સમજાય, શ્રીજી મહારાજ વખતથી જ આમ સમજાતું આવ્યું છે. પણ આપણે ભાગ્યશાળી છીએ કે આપણને એવા મોટા સદગુરુનો યોગ થયો, એવા મોટા પુરુષનો યોગ થયો કે જેને આપણને ગળથૂથીમાં સર્વોપરિતા પાઈ. ગુરુજીનું એક જ સૂત્ર છે, મહારાજની સ્વરૂપનિષ્ઠા રાખશો ને સર્વોપરી મહારાજને માનશો ને તો ગમે એવી કસર અડશે ને તો મહારાજ ટાળશે. અને શાસ્ત્રીય છે, મધ્યનું 13મું વચનામૃત, મહારાજ કે સ્વરૂપ નિષ્ઠા જો પાકી હશે, નિષ્કામ નિર્લોભ નિસ્વાદ નિર્માણ ને નિષ્ને, આ પાંચ વર્તમાનમાં કોઈ જગ્યાએ ખામી રહેશે તો ચાલશે. ચાલશે કહી દીધું, બોલો. જે ધર્મના હિમાયતી ભગવાન છે, ધર્મ જેને અતિ વાલો છે, એ પાછા પાંચ વર્તમાન તો કોના છે, અમારા છે. નિષ્કામ નિર્લોભ નિસ્વાદ નિર્માણ નિષ્ને, એટલે ઊંચી પદવીવાળા જે ટાવર છે, ટાવરની જગ્યાએ સંપ્રદાયમાં છે એ સાધુઓ, એના વર્તમાનમાં
ખામી રહેશે મહારાજ કે હાલશે કલ્યાણ કરી દેશો સાની ઉપર એક જ વાત ઉપર અક્ષરાતી જે પુરુષોત્તમ ભગવાન છે મધ્યના તેરમાના શબ્દો છે અક્ષરાતી જે પુરુષોત્તમ ભગવાન છે એ સર્વ અવતારનું કારણ છે અનંત અવતારો એ પુરુષોત્તમમાંથી પ્રગટ થાય છે અને પુરુષોત્તમમાં પાછા લીન થાય છે અને જે તેજને વિશે મૂર્તિ છે તેજ આ પ્રત્યક્ષ મહારાજ છે જો એટલું ન જાણો તો એટલું જરૂર જાણજો કે તેજને વિશે જે મૂર્તિ છે ને આ મહારાજ જોવે છે તો પણ તમારે અમારે વિશે હેત રહેશે તો તમારું પરમ કલ્યાણ થશે આ મહારાજના શબ્દો છે તમારું અમારે વિશે હેત રહેશે તો તમારું પરમ કલ્યાણ થશે ટૂંકમાં મહારાજ એટલું જ કહેવા માગે છે કે તમને સર્વોત્કૃષ્ટ હેત મારા સિવાય બીજે ક્યાંય ના જોઈએ અને ભગવાનમાં ભગવાન સ્વામિનારાયણમાં સર્વોત્કૃષ્ટ હેત ત્યારે જ થાય કે જ્યારે મહારાજને જેવા છે એવા સર્વોપરી જાણે તો જ થાય તમે જેને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જાણો એમાં જ હેત થાય શ્રેષ્ઠ હેત કરવા માટે એને શ્રેષ્ઠ જાણવા જરૂરી છે કીધું સ્વામીએ મહારાજ કે અમે જઈને કહીએ તો પણ કે તમે અમને ભરમાવો છો તે અમે તમારા સ્વરૂપમાંથી પડીએ એવા નથી એમ કહીને તે ધામમાં તે ધામમાં રહે પછી તે હરિભક્ત સમાધિમાંથી પાછા આવ્યા ત્યારે તેને મહારાજે કહ્યું તમે સમાધિમાં જેમ દીઠું હોય તેમ કહો આ તો ઓલા હરિભગતે અક્ષરધામમાં વાતો કરી પછી ગઢપુરમાં સમાધિમાંથી પાછા આવ્યા ને ત્યારે મહારાજે કીધું તમે જેમ દીઠું ને એમાં સભાને કહો આજ સમજાવું તું મહારાજને સમાધિ કરાવવા પાછળ બીજું કોઈ કારણ નહોતું સમાધિ કરાવવા પાછળ શ્રીજી મહારાજને પોતાની સર્વોપરીપણું જીવને ઓળખાવું તું કારણ કે આ જીવ એવો છે જોવે નહીં ત્યાં સુધી માને નહીં પણ માની લે સમજણ જો રાખી લે તો મહારાજ બહુ રાજી થાય ત્યારે તેને મહારાજે કહ્યું તમે સમાધિમાં જેમ દીઠું હોય તેમ કહો ત્યારે તેને જેમ દીઠું હતું તેમ કહ્યું માટે ગોપાળન સ્વામી કહે છે જેમ છે તેમ વાત તો અમારાથી પણ કહેવાતી નથી સ્વામી કહે છે જેવી છે એવી વાત તો અમારાથી કહેવાતી નથી અને એ વાત ઉગાડી કયા વિના કોઈને સમજાતી નથી આ ઉગાડી વાતો એટલે કરવી પડે છે સ્વામી કહે છે ગોપાળન સ્વામી ઉગાડી કર્યા વિના સમજાતી નથી જેમ છે એમ કહેવાતી નથી કારણ કે કહેવા જઈએ તો કોકને અવળું પડે અને સ્વામી કે જેવું છે એવું કહીએ ના કહીએ તો જીવને એ વાત સમજાતી નથી માટે કહેવું પડે છે અને આ વાત કોને સમજાય તો સ્વામીએ પછી કીધું કે જેને સત્પુરુષની અંદર હેત થયું હોય જેની પાસે એવી સમજણ હોય કેવી સમજણ હોય તો એને આ વાત સમજાય તો જેની પાસે એવી સમજણ હોય કે સત્પુરુષ જે દેવને પધરાવે એ દેવમાં દૈવત આવે સત્શાસ્ત્ર પણ સત્પુરુષના કર્યા થયા છે સાધુ પણ સત્પુરુષના કર્યા થાય છે તીર્થ પણ સત્પુરુષના કર્યા થયા છે પણ એ ચારેય કરીને સત્પુરુષ નથી થતા એમ ચારેય કરતા સાંભળજો મૂર્તિ દેવો કરતા સાધુ કરતા શાસ્ત્ર કરતા અને તીર્થ કરતા સત્પુરુષને અધિક સમજીને તેમની સાથે હેત કરે અને પછી એમની પાસેથી પૂર્વે કહેલ વિવેકને જો શીખે તો આવડે એ વિના ન આવડે આ અવતાર અવતારીનો ભેદ સત્પુરુષનું પ્રધાનપણું જીવમાં જો થાય તો જ સમજાય નહીં તો ના સમજાય અને આ વાતને સ્વામી કે ન સમજે એના કલ્યાણમાં બહુ ફેર રહે એ ફેર કોઈ રીતે ના ભાંગે આ ગોપાળન સ્વામીનો મત છે ગોપાળન સ્વામીનો મત છે માટે અહીં સમાધિવાળા ભક્તો જે કહે છે કે અમે જે જે ધામમાં જઈએ એ ધામની અંદર દરેકને આ મૂર્તિ પરત્તાન છે એક સહજાનંદ સ્વામી એક ભગવાન સ્વામીને એની મૂર્તિમાં જ બધાનું ખેંચાણ છે જી હા તે હા મૂર્તિ ગુણગાન દેખે હમ આયે અનંત હિ સ્થાન જી હા તિહા રટન ઇનકો ધ્યાન યહ મૂર્તિ પર સબ કોઈ તાન એહી મૂર્તિ મહિ તે જય પારા ભરે સો આવતન વાર હિ પારા ઇનસે હોતા અનંત અવતારા ઇનસે હોતા અનંત અવતારા
ऐसे हम देखे जो एक ही वारा, ऐसे हम देखे जो एक ही वारा। समाधि वाला भक्तों के छे ये मूर्ति में एटलू बधु महान तेज भर्यु छे के तेनो पार आवतो नथी। आ मूर्ति माथी अनंत अवतारो थाय छे एम अमे एक वार जोयु छे। समाधि वाला के छे आ मूर्ति माथी अनंत अवतारो थाय छे एवुं अमे एक वार जोयु छे। केटली अवतारीनी वातो आ मोटा संतोए लखी। जीवने अज्ञान छे, कंईक पूर्वनुं पाप छे, नथी समजाती। बाकी पड़े पड़े वाते वाते आधारण स्वामी ग्रंथनी शुरुआत करवामां ज लख्युं के आ ग्रंथ हुं एटले लखुं छुं के महाराज जेवा छे एवा समजाय। मांगरोळमां महाराज आ लीला करे छे। मांगरोळनी अंदर रामचंद शाह शेठ हता अने ने एक दूध तलावड़ी छे। ए तलावड़ीनुं नाम दूध तलावड़ी। ए तलावना 50 हाथ छेटे एक 800 मनो पत्थर एटले केटलो थयो 1600 किलो थयो ने 800 मन एनाथी वधार थयो 16000 किलो नो पत्थर थयो। 16000 किलो नो पत्थर ये पत्थर 50 फूट दूर पड़ो तो महाराज रोज आम चालवा नीकळे जीवना कल्याण अर्थे। એમાં દૂધ તલાવડીએ મારા સ્નાન કરવા ગયા। પેલા રામચંદ શાહ શેઠ હતા ને એને સદગુરુ રામાનંદ સ્વામી એટલે ભગવાન આવો નિશ્ચય હતો। રામાનંદ સ્વામી સિવાય બીજો કોઈ ભગવાન જ નહીં। સહજાનંદ સ્વામી બરાબર છે, જે છે એ ચમત્કાર ભલે બતાવતા, પણ રામાનંદ સ્વામી એટલે રામાનંદ સ્વામી, એમાં કાંઈ ફેર ના પડે। કારણ કે નિશ્ચય કરેલો એવો જ હોય અને નિશ્ચય એવો જ કરવો જોઈએ। નિશ્ચય એવો જ કરવો જોઈએ કે કોઈ દી ડગે જ નહીં। પછી ડગાવો હોય તો સમજવું કે એનાથી ઉપરના લેવલનું હોય તો જ ડગે, બાકી બીજાથી ડગે જ નહીં, એટલો નિશ્ચય કરી જ લેવો જોઈએ। એટલે રામચંદ શાહ શેઠે એવું વિચાર કર્યો કે ગોવર્ધન પર્વતને કૃષ્ણ ભગવાન એક ટચલી આંગળીએ ઉપાડે તો બરાબર। તો આ સ્વામિનારાયણને બધા ભગવાન ભગવાન કરે છે, રામાનંદ સેના શિષ્ય જ હતા, મહારાજને માનતા હતા, કારણ કે આ સ્વામિનારાયણ ભગવાન છે, ભગવાન છે, ભગવાન છે, બરાબર છે। તો ભગવાન કહેવાય છે તો ભગવાન તો છે જ, એવું હતું એને, ભગવાન છે એવું માનતા હતા। તો ભગવાન છે તો ટચલી આંગળી આખો ગોવર્ધન ઉપાડી દીધો, તો 800 મણનો પથ્થર જો આ તળાવની અંદર નાખી આપે ને તો કપડાં ધોવાનું હેલું થઈ જાય ગામવાળાને। જીવના સંકલ્પ આવા, ભગવાન પાસે કપડાં ધોવાનો પથ્થર માગે, બોલો। આ પથ્થરો જો તળાવમાં હોય તો કપડાં ધોવામાં કામ લાગે, તો આ પથ્થરો હટાવી દે તો ભગવાન કૃષ્ણ ભગવાન એક ટટલી આંગળીએ ઉપાડી લીધો તો ગોવર્ધન। ત્યાં તો શ્રીજી મહારાજે સંકલ્પને પકડ્યો, ભાઈ આ તો કંઈ જેવા તેવા મીટરો હતા, સંકલ્પને ઝાલ્યો મહારાજે। રામચંદ શાહ શેઠ હું વિચાર કરો છો કે એક કામ કરો, ઓલો પથ્થરો દેખાય છે, ઓલો શેઠ કે આ ન્યા જઈ અને તમારી ટચલી આંગળી અડાડો કે। ઓલો શેઠ કે પણ મને કેમ તમે એમ કહો છો, તમે જાઓ ને તમારી ટચલી આંગળી અડાડો ને। ભગવાન સ્વામિનારાયણમાં પ્રતીતિ તો હતી જ, ગયા અને આમ જઈને ટચલી આંગળી અડાડીને 800 મણનો પથ્થરો આખો ત્યાંથી હટીને સીધો તળાવની અંદર। મહારાજ કે રામચંદ શાહ શેઠ તમે તો કૃષ્ણ જેવા લાગો છો, કે કૃષ્ણ ભગવાન ટચલી આંગળી આખો ગોવર્ધન ઉપાડ્યો, તમે તો ટચલી આંગળી 800 મણનો પથ્થરો નાખી દીધો, એટલે કૃષ્ણ જેવા તો તમે છો, તમને કેવા જાણશો કે। અને ત્યારે રામચંદ શાહ શેઠ કે તમે તો સર્વ અવતારના અવતારી છો। ભગવાન સ્વામિનારાયણને એક વસ્તુ બધા જ ઓનલાઈન કથા સાંભળીએ છે, સામે બેઠેલા છે, હું તમે બધા, આપણે બધા એક વસ્તુ બહુ પાક્કી કરી લઈએ, ગમે એવું આપણા જીવનમાં સુખ આવે અને ગમે એવું આપણા જીવનમાં દુઃખ આવે, ચાહે આ શરીર કપાઈ જાય, ચાહે આ શરીર રહે, ચાહે આ શરીરમાં મોટો રોગ આવી જાય, ચાહે કુટુંબ પરિવાર આખો છીન ભીન થઈ જાય, ચાહે આ સત્સંગ લીલો છમ દેખાય ને કાલ સૂકો થઈ જાય, તો પણ એક વાતની દ્રઢતા
ક્યારેય ના છૂટવી જોઈએ. ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વ અવતારના અવતારી છે, પરબ્રહ્મ છે, એના સિવાય બીજો કોઈ કરતા નથી ને હરતા નથી, એક ને માત્ર એક જ છે. કાળ કર્મ માયાના પ્રેરક એ છે, અવતાર માત્રના પ્રેરક એ છે. આ ગાંઠ ક્યારેય ના છૂટવી જોઈએ. અને એ ગાંઠ ન છૂટવા માટે એક જ ગાંઠની જરૂર પડે, આપણને મળેલા જે સદગુરુ જેના થકી એ વાત સમજાય એના જેવા બ્રહ્માંડમાં કોઈ સાધુ નથી. એ ગાંઠ જો હોય, એની ઉપર મીણનું ટીપું મુકાયેલું હોય તો ઓલી ગાંઠ ના છૂટે ગમે એવા પ્રસંગમાં. મહારાજ આપણી પાસે આટલું જ ઈચ્છે છે, આટલું કરીશું ને તો કલ્યાણના માર્ગમાં આપણો વાળ વાંકો નહીં થાય એવું મહારાજ પણ કહે છે, ગુણાતીતાનંદ સ્વામી પણ કહે છે, ગોપાળાનંદ સ્વામી પણ કહે છે, નિષ્કુળાનંદ સ્વામી પણ કહે છે, ગુરુજી પણ કહે છે, મોટા મોટા સદગુરુ સંતો કહી ગયા છે. હવે એનાથી મોટો આપણે બીજે વિશ્વાસ ક્યાં રાખવો? સાધનનું બળ શા માટે રાખવું? સ્વામી કે આપણી મોટાઈ સાધને કરીને નથી, આપણી તો ઉપાસનાએ કરીને મોટાઈ છે. સાધનના બળે આપણી અંદર સાધનનું બળ જ ક્યાં? ધારનું પાનનું એક મહિનો કરીએ ઢીલા થઈ જઈએ, ચાંદ્રાયણ એક મહિનો કરીએ પૂરું થઈ જાય, ચક્કર આવવા લાગે ક્યારે પૂરું થાય ક્યારે પૂરું થાય એમ થાય. એકાદશીનો એક નકોડો ઉપવાસ કર્યો તો 12 સવારનો સૂરજ ઉગવાની વાટ જોતા હોય. ઘણા તો સૂરજ નથી ઉગવાતા હતા, 12 લાઇટ ચાલુ કરીને સૂરજ ઉગી ગયો, નાહી ધોઈને પૂજાપાઠ કરીને પારનું કર લેવું પડે. હવે આપણા સાધનની અંદર શું જોર હોય? કંઈ સાધનની અંદર જોર નથી. આપણે તો ઉપાસના, હું ગમે એવો છું પણ મારા મહારાજ બહુ મોટા છે, મારી અંદર તરવાની તાકાત નથી પણ મારા તારવા વાળાની તાકાતે હું તો તરવાનો છું. મારી અંદર ક્યાં તાકાત છે? હું ક્યાં તરું એવો છું? મેં તો તેરે બિરુદા ભરોસે બહુ નામી, પ્રેમાનંદ કહે તારો કે મારો, સમરતયાંતર જામી. મેં તો તેરે બેરોદા ભરોસે બહુ નામી. પ્રેમાનંદ કે તારો કે મારો, તારવા હોય તો તારજો ને મારવા હોય તો મારજો, અમારી તાકાત છે જ ક્યાં? તમારી તાકાતે અમે તો આખી જિંદગી આવું ગાયા કરીએ કે મારો ધણી સર્વોપરી, મારા સ્વામી એન સર્વોપરી, મારા સ્વામી એન સર્વોપરી આખી જિંદગી ગાઈએ તો અમારી અંદર કાંઈ કસર હોય તો મહારાજ તમે ના ટાળો? ટાળે જ, વાતમાં માલ જ નથી. મધ્યના 13 મહારાજ કે કસર રહેશે તો ચાલશે, એનો અર્થ એવો નથી કે કસરવાળા રહેવું, કસરો ઊભી કર્યા કરવી, એવો અર્થ નથી. એ તો ગાફલ છે. મહારાજ કે સ્વરૂપ નિષ્ઠાના ઓથે પાછો જે ધર્મને ગૌણ કરે ને ચાંડાળ જેવો જાણવો, આના ધર્મને ઢીલા નથી કરવાના, સાધનને ઢીલા નથી કરવાના, પણ બળ મહારાજના સ્વરૂપનું રાખવાનું છે. ધર્મનું બળ નથી રાખવાનું, સાધનનું બળ નથી રાખવાનું. પાછો આનો પાછો ઘણી વખત અર્થનો અનર્થ થઈ જાય જો ધ્યાન ના રાખે. નિષ્ઠાના બળે કે ઓ વાત આવી હતી એટલે હવે સાધન નહીં કરવાનું, ધર્મ નહીં પાડવાનો, બસ સ્વામી એને સર્વોપરી કયા કરો. પણ એને સર્વોપરી જાણે, જેને સર્વોપરી જાણે હોય તો એને તેમ થાય મારા મહારાજે આવું કીધું તો મારે આવું કરવું જોઈએ. એ તો એકડો આમ ઘૂંટો કામ ઘૂંટો એકડો જ થાય, પણ કદાચ ક્યાંક કસર રહે ભૂલથી તો ભગવાન એને તારી દે છે. સ્વરૂપ નિષ્ઠાની તાકાત એટલી છે, માટે સ્વરૂપ નિષ્ઠાનું બળ રાખવું. રામચંદ્ર શાહ શેઠ કે મહારાજ તમે તો સર્વ અવતારના અવતારી છો. મહારાજ કે બસ હવે હરખું થયું, હવે નાઈ લો. તો એ દૂધ તલાવડીમાં મહારાજ એને સ્નાન કરાવ્યું. પણ મહારાજ આવા ચરિત્રો કરતા એટલે સમાધિવાળા ભક્તો કે અમે એકવાર આવું જોયું છે. અને શ્રી સહજાનંદ સ્વામી જે બહુનામી છે તેઓ દિન પ્રતિદિન આવી લીલાઓ કરતા બધા સંતોને મહાન આનંદ પ્રાપ્ત થતો. દેશાવરમાં વિચરતા સંતો પણ માંગરોળ આવતા, બધાય સંતો માંગરોળમાં આવતા, બધા સંતોને પણ મહારાજ આવો નિશ્ચય કરાવતા. મહારાજે એકવાર છે ને લક્ષ્મીનંદ દેવ પધરાવ્યા, વડતાલમાં પધરાવે ને, પછી મહારાજે કીધું નિત્યાનંદ સ્વામી મહારાજ કે લક્ષ્મીનંદ દેવનું ધ્યાન કરો. કે નિત્યાનંદ સ્વામી કે મારા ધ્યાન તમારું થશે. તે એક સાધુ સભામાં બેઠા હતા, એ કે મહારાજ તમે કહો તો હું ધ્યાન કરું. કે મહારાજ કે તને નથી કહેતો, મને ખબર છે કોને કેવું કોને ના કહેવું. ત્યાં એક તત્વાનંદ સ્વામી હતા, થોડા આમ આકરા હતા હિન્દી ભાષી. તત્વાનંદ સ્વામી કે એ બેટી કા બાપ, ધ્યાન તેરા હોગા દૂસરા કા નહીં હોગા. કે આમ કહી દીધું સ્વામી મહારાજને. મહારાજ કે આ પાકા છે, આ પાકા છે, ધ્યાન
હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ એનું થાય. આદર વંદન મહારાજના પધરાયેલા તમામ દેવો એ મહારાજના જ સ્વરૂપો છે, મહારાજ જ એ રૂપે ઊભા છે. આ માંગરોળની લીલા પરથી ગુરુજી શ્રીમદ સત્સંગી જીવનની કથા દરમિયાન આ વાતને બહુ સમજાવે છે. બધું જ માન્ય પૂજ્ય એ રૂપે મહારાજ ઊભા છે, પણ ધ્યાન કરવું હોય, ભજન કરવું હોય, ઉપાસના કરવી હોય ત્યારે મહારાજનું જે મૂળ સ્વરૂપ છે, જે મળ્યા આપણને, જે સ્વરૂપે મહારાજ આપણને મળ્યા. ઊભા છે લક્ષ્મણ રૂપે મહારાજ, પણ આપણને મહારાજ ચતુર્ભુજ રૂપે મળે, આપણને મહારાજ દ્વિભુજ રૂપે મળે. મહારાજના ચરિત્રો બધા એવા છે. મહારાજ આપણને જે સ્વરૂપે મળ્યા છે એ સ્વરૂપમાં, મહારાજે એક લગ્ન કર્યું કોઈ યારે અદિબારે કર્યું તો અદિનારાયણ થઈ જાત, પણ એવું કંઈ થયું નહીં, સ્વામિનારાયણ રહ્યા. એટલે સ્વામિનારાયણ જે છે એ આપણું ઉપાસનાનું સ્વરૂપ થયું. મહારાજે કહ્યું જે સ્વરૂપ પોતાને મળ્યું હોય એને સર્વ અવતારનું અવતારી જાણવું, એની ઉપાસના કરવી, એને જો બીજા અવતાર જેવા જાણે તેનો દ્રોહ કર્યો કહેવાય, મધ્યનું નવમું. એટલે મહારાજને જેવા છે એવા જાણવા. તમને થાય કે આ એકડો એકનો એક એકડો કેમ ઘૂંટાયા કરે સંતો? આ એટલા માટે ઘૂંટાવાનો કે આ ઊંઘમાં સ્વપ્નમાં ખાતાન પીતાન નાતાન ધોતાન બધી જગ્યાએ એક જ વસ્તુ થઈ જાય, બીજું કાંઈ આવે જ નહીં, આડું આ જ આવે બસ. એટલા માટે એકડો ઘૂંટવાનો, કારણ કે અઘરો છે એ કાંઈ હેલું નથી. હજુ તો આપણે આ બોલીએ છીએ અને સાંભળીએ છીએ, પણ મહારાજને જેવા સર્વોપરી છે એવા જાણતા તો જો એમ સમજાઈ જાત એક શબ્દથી, જો એક શબ્દથી જેવા છે એવા સમજાઈ ગયા હોત તો આટલી બધી વાર સંતો એનું રિપીટેશન વાતોમાં ના કરે, શ્રીજી મહારાજ વચનામૃતમાં ના કરે. અનંત શબ્દો પડે ત્યારે લગ્રી જ્ઞાન થાય છે, અનંત શબ્દો પડે ત્યારે. કરોડો મન ગુલાબો ભેગા થાય ત્યારે કિલો અત્તર બનતું હોય એમ કરોડો અબજો મહારાજના સ્વરૂપ સંબંધિત શબ્દો પડે ને ત્યારે એમાંથી લગારેક જ્ઞાનરૂપી સુગંધ આવતી હોય, લગારેક એવું છે. એટલે શબ્દો પાડ્યા કરવા પડે, ભૂલાય જ નહીં ક્યારેય, અને કોઈની વાતે કરીને ક્યારેય ફરે નહીં બુદ્ધિ. એટલે દેશાવરમાં વિચરતા સંતો માંગરોળ આવતા, ચારે ધામમાં જે વિચરણ કરતા હતા તે મરીચી આદિ ઋષિઓના મંડળ પણ અહીંયા માંગરોળમાં આવીને મળ્યા. સનત સુજાત આદિક 88,000 ઋષિઓ જે મહાન તપોબળ સંપન્ન હતા તેઓ પણ માંગરોળમાં આવીને શ્રીહરિને મળ્યા. મનમાં અત્યંત ઉમંગ ધરાવતા તેઓ સૂત પુરાણીને પણ સાથે લાવ્યા. શ્રીહરિનો મહા અદ્ભુત અવતાર થયો એવું જાણીને તે સૌ આવ્યા. બોલો, સૂત પુરાણીને બધા શ્રીમદ ભાગવતના વક્તાઓ શ્રોતાઓ એ બધાય માંગરોળમાં આવી ગયા, બધાય માંગરોળમાં આવી ગયા. અને કેવી રીતે આવ્યા? લખે છે, નૈમિક્ષારણ્ય કોકીનો ત્યાગા, ઈહા આયે ભય અનુરાગા, સ્વામી નારાયણ ભજન હી જોયે, સ્વામી નારાયણ ભજન હી સોયે, પ્રગટ પ્રમાણ કરણ લગે સોઈ, પ્રગટ પ્રમાણ કરણ લગે સોઈ, નૈમિક્ષારણ્ય કોકીનો ત્યાગા. ભરતખંડમાં નૈમિક્ષારણ્ય ક્ષેત્ર ભૂમિ પવિત્રમાં પવિત્ર છે. સુત પુરાણી અને આ બધાય જે સૌનત આદિક ઋષિઓ 88,000 ઋષિઓ સનત સુજાત ઋષિ નૈમિક સારણ્ય ક્ષેત્રને વિશે શ્રીમદ ભાગવતની કથા કરે ને સાંભળે છે. નૈમિક સારણ્ય ક્ષેત્ર એટલે પવિત્રમાં પવિત્ર જગ્યા ભારતની. જેને ભગવાનને મળવું હોય, જેને ભગવાનને પામવું હોય અને નૈમિક સારણ્ય ક્ષેત્રમાં જવું એવું શાસ્ત્રનું વિધાન છે. નૈમિક સારણ્ય ક્ષેત્રમાં જપ તપ અને વ્રત કરવાથી એ અનંત ગણું ફળ આપે છે, એટલે તત્કાળ ભગવાન મળે છે એવી કથાઓ પણ નૈમિક સારણ્ય ક્ષેત્રમાં મળેલાની ઘણી બધી શાસ્ત્રોમાં છે. પરંતુ શ્રીજી મહારાજે સારંગપુરના 7મામાં નૈમિક સારણ્ય ક્ષેત્ર કયું બતાવ્યું? જ્યાં ભગવાનના મોટા એકાંતિક સાધુ રહેતા હોય એને નૈમિક સારણ્ય ક્ષેત્ર જાણવું. ઇન્દ્રિયોની ધારાઓ જ્યાં કુંઠિત થઈ જાય એને નૈમિક સારણ્ય ક્ષેત્ર જાણવું. શ્રીજી મહારાજે ફિઝિકલ નૈમિક સારણ્ય ક્ષેત્રને પ્રમાણ રાખ્યું, પણ સૌથી વધારે પ્રમાણ મહારાજે નૈમિક સારણ્ય ક્ષેત્ર જંગમ તીર્થોને રાખ્યા. જંગમ નૈમિક સારણ્ય ક્ષેત્ર, ચાલતું નૈમિક સારણ્ય ક્ષેત્ર, કારણ કે ઓલા નૈમિક સારણ્ય ક્ષેત્રની અંદર ઇન્દ્રિયોની ધારાઓ કુંઠિત દરેકની ન થાય,
વિષય જીવની ન્યા ના થાય, પણ શ્રીજી મહારાજ કે ફાટેલ તૂટેલ ગોદડી હોય, તૃણની ઝૂંપડી હોય અને પરમહંસ ભગવત વાર્તા કરતા હોય ત્યાં જઈને ગમે એવો જીવ બેસે તેનું હૃદય શાંત થઈ જાય. એ નૈમિક શરણ્ય ક્ષેત્રનો કમાલ છે ને, તાકાત છે ને, એ આપણને પોતાને અનુભવ થાય છે ને. અહીંયા આગળ એક પરમહંસ આવ્યા હતા બહારના, બહારના એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના, પણ અહીંયા આવ્યા હતા એક વખત. એ કે હું આ મંદિરમાં આવું છું ને સ્વામી, એ સ્વામિનારાયણના મંદિરમાં જ રહેવાવાળા છે, પણ એને અહીં લગાવ હેત આવે અવારનવાર, ખ્યાલ ના આવે એમ બીજે, નહીં તો પાછું પ્રોબ્લેમ થઈ જાય ને. આવે આવે ને, એ કે સ્વામી હું આ મંદિરમાં પગ મૂકું છું ને બધું શાંત થઈ જાય છે, બધું શાંત થઈ જાય છે. અહીં સંતોને જોઉં છું, સંતોની ક્રિયા જોઉં છું, સંતો ભેગા બેસું છું, જમું છું, થોડી વાર વાતો ચીતો કરવાની થાય, પરમ શાંતિ થઈ જાય છે. એના મોઢાના શબ્દો નૈમિક શરણ્ય ક્ષેત્ર, જ્યાં કોઈ પણ જગ્યા હોય, પછી એવું નથી કે આજ કોઈ પણ જગ્યા હોય, જ્યાં ભગવાનને રાખીને ધર્મ નિયમે સહિત અને ઉપાસનાએ સહિત ભગવાનને ભજાતા હોય, ત્યાં ગમે એવા પામર જીવને તમે લઈ જાઓ, એક વખત તો એના હૃદયમાં શાંતિની અનુભૂતિ થાય થાય ને થાય. પછી બહુ પૂર્વના પાપના પહાડો પ્રગટેલા હોય તો એને તો સ્વામિનારાયણ ભેગાઈ શાંતિ નહોતી થઈ, ગોપાળાનંદ સ્વામી ભેગાઈ નથી થઈ, મુક્તાનંદ સ્વામી ભેગાઈ નથી થઈ, એની માટેની વાત નથી. પણ કોઈક થોડું ઘણું પણ જો એની અંદર ક્યાંક પડેલું હોય તો તરત શાંતિ થાય. નૈમિક શરણ્ય ક્ષેત્ર જેવા તીર્થનો ત્યાગ કરી દીધો આ બધાએ, અને ત્યાગ કરી અને શ્રીહરિમાં હેત કર્યું અને સ્વામિનારાયણ મહામંત્રનું ભજન ચાલુ કરી દીધું. સુદ પુરાણીએ સનત સુજાત બધાએ શ્રીમદ ભાગવતના વક્તાઓ શ્રોતાઓ બધાએ 88,000 ઋષિમુનિઓ સ્વામિનારાયણ ભજન ચાલુ કર્યું. આધારાનંદ સ્વામી લખે છે, માંગરોળમાં રત્નાકર સાગરને નજીકની તે જગ્યા શ્વેતદીપના જેવી સોહામણી બની હતી, ત્યાં શ્રીહરિને રહેવાનું સ્થાન સારું હતું. તેની પાસે જ સુખરૂપ વડલાનું ઝાડ સોંપતું હતું. વડલાની વિશાળ છાયામાં મોટા સંતોએ ઉતારો કર્યો હતો. સૌ એક વખત ભોજન કરતા, ફરીવાર કોઈ જમતા નહીં, એક જ વખત ભોજન કરીને ભજન કરતા. જેનું ભોજન સરસ એનું ભજન નરસ, અને જેનું ભજન સરસ જેનું ભોજન નરસ એનું ભજન સરસ. ગળા સુધી તમે ખાઈ પીને પછી વિચારો ભજન કરીએ થતું હશે કોઈ દી? થાય જ નહીં. ભજન થોડું ભોજન નરસ થાય તો જ ભજન સરસ થાય, તો જ થાય ને. તે દિવસોમાં બધા સંતો શ્રીહરિની સાથે સમુદ્ર સ્નાન કરતા, નિત્ય નવી જળ ક્રીડા કરતા અને દર્શન કરનારાની સાંસારિક પીડાઓને સમાવી દેતા. ક્યારેક જળમાં જ પ્રેમથી કીર્તન ગવડાવતા, સૌ સંતોને રાજી કરતા, પાણી ઉછાળીને પરસ્પર છાંટતા, મુખે જય જય બોલીને ધૂન કરતા. મહારાજ પાણીની અંદર બહુ રમતા, સંતો ભેગા રમે, કીર્તનો ગાય, ધૂન ગાય, પાણી ઉછાળે એકબીજા ઉપર. સમુદ્રના પાણીમાં ઘણે દૂર સુધી જઈને સ્નાન કરતા, મહારાજ બહુ ઊંડા જતા રહે સમુદ્રમાં. એમ સ્નાન કરતા તૃપ્ત થતા નહીં, શ્રીહરિ ડૂબકી મારીને પાણીમાં ઘણી વાર સુધી રહેતા. કેટલી વાર ખબર છે? એક પોર વાર, 3 કલાક પછી પાણીની બહાર નીકળતા. ઘણી વખત પાણીમાં ડૂબકી લગાવે ને અને ઊંડા જઈને લગાવે, કોકને લાગે મહારાજ તિરોધાન લીલા કરી દીધી શું, ઊંડા જતા રહે અને પછી અચાનક અંતર ધ્યાન થઈ જાય, દેખાય જ નહીં. 3 કલાકે બહાર આવે, કિનારે વાટ જોવી પડે કે મહારાજ આવશે. આવે તો ખરા, નક્કી થઈ ગયું હોય કે આવવાના છે. કેમ 3 કલાકે બહાર આવે? કારણ કે સમુદ્રે શ્રીહરિને પોતાના ભવનમાં પધરાવ્યા. સમુદ્ર પાછો એનો રાજમહેલ હોય ને, એને લઈ જાય. સમુદ્ર બધા મૂર્તિમાન છે. હર હરકભેર પૂજા કરી, અંગો ઉપર કેસર ચંદન ચર્ચ્યું. તેના મનમાં ઉમંગ ઘણો હતો. લાખ લાખ કિંમતનું મોતી હતું, એવા મોતીનો સુંદર હાર તોરા બાજુબંધ સમુદ્રે પહેરાવ્યા. કારણ કે સમુદ્ર પાસે તો મોતીનો ખજાનો છે. મસ્તક ઉપર નંગ જડિત મુગટ, નંગ જડાવ કુંડળ પણ ઘણા પ્રેમથી પહેરાવ્યા. આમ સમુદ્રે બધા પ્રકારનો લાભ લીધો. માંગરોળના સમુદ્ર ભાગશાળી થઈ ગયો. મહારાજની પૂજા કરી, મોતીના હાર પહેરાવ્યા. ક્યારેક શ્રીહરિ નવી નૌકામાં બેસીને સમુદ્રમાં જળ ક્રીડા કરવા જતા, ક્યારેક નાવડીમાં બેસીને જાય. હરિભક્તોને સુખ આપવાનો મનમાં ઘણો ઉત્સાહ રાખતા. શ્રી ઘનશ્યામ હરિ સંત મંડળની સાથે ખૂબ જ નાઈને ધૂમધામ મચાવતા પાછા પોતાના આશ્રમમાં આવતા. મહારાજ બહુ લીલા કરતા સમુદ્રમાં. નૌકામાં એકવાર તો ગોવર્ધન શેઠને લઈને ગયા. તે ગોવર્ધન શેઠને છે ને નાવડીમાંથી મહારાજે નાખી જ દીધા સમુદ્રમાં.
મુક્તાનંદ સ્વામી ભેગા, મુક્તાનંદ સ્વામી ભેગા હતા, ગોવર્ધનને નાખી દીધા, હવે ઘેર ગોવર્ધનને ઘેર જ રસોઈ કરવાની, ત્યાં રસોઈ થતી હતી. હવે ગોવર્ધનના મા બાપ તો પૂછે ને છોકરો ક્યાં ગયો, મુક્તાનંદ સ્વામી કે આ તમે શું કર્યું, તો કે તો સ્વામી અમને આવશે સ્નાન કરીને પાછો. બેઠા રહ્યા કિનારે મુક્તાનંદ સ્વામી મહારાજ બે, મુક્તાનંદ સ્વામી ધબકારા વધી ગયા કે આ ગોવર્ધન પાછો આવ્યો નથી, હું આ મોઢું બતાવશું મહારાજને, કે પ્રભુ આ તમે શું કર્યું, બોલાવો ને ગોવર્ધનને પાછો. મહારાજ કે આવશે સ્વામી, એ તો પાણીમાં હશે, અહીં કંઈ રમતો હશે કે પાણીની અંદર, ક્યાં જવાનો છે. મુક્તાનંદ સ્વામી કે મને બહુ ભય લાગે છે, આ બધા પૂછશે, આવી રીતે આપણે કોઈના છોકરાને આવું કરીએ સારું નહીં, વઢે પાછા થોડા તો મોટા ખરા. મહારાજ કે સ્વામી એક કામ કરો, આપણે ગોવર્ધનને ક્યાંથી આપણે આમ એને એના અંદર મૂક્યો, આ બાજુથી મૂક્યો ને, ને આ જઈને બૂમ પાડો ગોવર્ધન ગોવર્ધન. તે મુક્તાનંદ સ્વામી ગોવર્ધન ગોવર્ધન બૂમ પાડી, ગોવર્ધન ના આવ્યો. ક્યાં છે કે આ ડૂબી ગયો કે, મુક્તાનંદ સ્વામી કે હવે અમારે આ માંગરોળમાં નથી રહેવું, હું તો જઉં છું મુક્તાનંદ. એમ નહીં સ્વામી, તમે રામાનંદ સ્વામીને હંભારીને બૂમ પાડો, રામાનંદ સ્વામીને હંભારીને બૂમ પાડો. તે મુક્તાનંદ સ્વામી બૂમ લગાવી, તે ગોવર્ધન શેઠ બહાર આવ્યા પાણીની, પાણીમાંથી ચાલીને બહાર આવ્યા, એક પણ વસ્ત્ર ભીંજાયેલું નહીં, કોરે કોરા વસ્ત્ર. ગોવર્ધન શેઠને કે ક્યાં ગયા હતા, તો કે મને જ ખબર નહીં, હું તો અક્ષરધામમાં ગયો હતો ને ત્યાં મહારાજને જોતો હતો સમાધિમાં, ક્યાં જઈને આવ્યો ને હું થયું મને કાંઈ ખબર, તમે બૂમ પાડી તો હું જાગીને આવ્યો, પણ વસ્ત્ર પલળેલા નથી. મુક્તાનંદ સ્વામી આમ જોવે કપડાં ગોવર્ધનના, એ કંઈ પલળેલું નહીં. મહારાજને કે મહારાજની હામું જોયે, મહારાજ કે સ્વામી બસ આ તો રામાનંદ સ્વામીનો પ્રતાપ છે, હાલો ચાલતા થઈ ગયા. આવી મહારાજ લીલાઓ પાણીમાં ઘણી કરતા, જેનો મહિમા જગ પ્રસિદ્ધ છે. એવી અષાઢ સુધી દેવસઈની એકાદશી આવી, દેવસઈની એકાદશીનો બહુ મોટો મહિમા છે. હવે તો દેવ ઉઠી આવશે, આપણે તો હા શ્રીંગણમાંથી છુટકારો થયો ઘણા કહેશે. તો દેવસઈની એકાદશી આવી, હા ઘણાને ખબર જ નહીં હોય ચાતુર્માસમાં એ ઘણાને ત્યાં ઘરમાં જઈએ તો રીંગણ નીકળે, રીંગણ મૂળા બધું જ નીકળે. ચાતુર્માસની અંદર શું ખાવાનું છોડવું એ ઘણાને નથી ખબર હોતી, એમને એમ એક સંતોન ના ખાવાના હોય, આપણે તો ખવાય. તે જાણીને સમગ્ર હરિભક્તોના મનમાં ઘણો જ ઉત્સાહ વધ્યો, બહુ ઉત્સાહ વધ્યો હરિભક્તોને, કારણ કે અષાઢ સુધી દેવસઈની એકાદશી આવી. ઉત્સાહ કેમ વધ્યો, સારું સારું ભોજન મળશે ચાર મહિના, એટલે ઉત્સાહ વધ્યો. ભજનનો સમય આવ્યો, ભગવાનનો ભગત ભજન કરવાના ટાઈમે રાજી થાય, ભોજન કરવાના ટાઈમે રાજી ના થાય. આપણે એવા ભગતો થઈ ગયા ભોજનમાં રાજી થઈએ, ભજનમાં રાજી ના થઈએ, તપમાં રાજી ના થઈએ. ઓહો હારી એકાદશી આવી ગઈ એટલી વારમાં, હજુ હમણાં જ ગઈ હતી ને ભાઈ, એકાદશી 15 દિવસ તો આવે જ ને, હજુ હમણાં જ ગઈ, હજુ આવી રહ્યો આમ હાથ મૂકું ને હજુ અહીં જ હતી, એટલી વારમાં આવી ગઈ, પાછી આવી ગઈ ફરી, પાછી મોરિયાની ખીચડી જ જમવાની હોય તોય પાછું મોરિયાની ખીચડી ખાવાની. અરે રે રે, લો નિશાસો નાખે ભગવાનનો ભગત, એ કંઈ ભગત કહેવાય. તપ કરવાનું થાય, ભજન કરવાનું થાય, સેવા કરવાની થાય, શ્રદ્ધાપૂર્વક દોડવાનું થાય, ભગવાનના ભગતને એમ થાય મારા મોટા ભાગ કે આ સમય આવ્યો મારી માટે, એવું થવું જોઈએ. સારું ભોજન હોય ને ખૂટી ગયું હોય અને આપણી ભાગ નરસું આવે તો રાજી થવું જોઈએ, સારું થયું, સારો પંચ વિષય ભોગ્યો તો બંધન થાય, તેના કરતાં રહ્યું નહીં એ સારું થયું. મગની સાદી ખીચડી હોય રસોડાની અંદર અને પાણીપુરી સમોસા ને પીઝા હોય, સમોસા પાણીપુરી ને પીઝા પતી ગયા ને મગની ખીચડી છાશ ખાવાની આવે ત્યારે શું થવું જોઈએ, આનંદ થવો જોઈએ કે વાહ વાહ વાહ, હે મારા તમારી કૃપા, ઓલું ખાધું હતો બંધન થાત, આમે ખાઈને બધો કચરો થવાનો છે, એના કરતાં જે થયું એ પણ મહારાજ આ સારું થયું એમ થાય, તો એ ભગત થયો કહેવાય. પણ એમ ના થાય, એમ થાય ખરો ખોટો મોડો પડે, થોડો વહેલો આવી ગયો તો સારું હતું, તો ખીચડી ના આવત મગની આપણી બાગ. આપણે બધું એવું છે. હરિભક્તોનો ઉત્સાહ વધ્યો, ગામે ગામના હરિભક્તોના સંગ મળીને પૂર્ણચંદ્ર સમાન શ્રીના દર્શન કરવા માંગરોળ આવ્યા. સૌએ ચાતુર્માસના વિશેષ નિયમો યથાશક્તિ જોઈને વિચારીને લીધા. ચાતુર્માસમાં નિયમો પોતે પોતે વિચારીને પોતાની સ્થિતિ જોઈને લેવાના હોય. એ નિયમમાં ભગવાનની કથાનું શ્રવણ કરવું, પ્રેમપૂર્વક કથા વાંચવી, ભગવાનના ગુણોના કીર્તન ગાવા, મહાપૂજા કરવી, મંત્રોનો જપ કરવો, સ્તોત્રોનો પાઠ કરવો, ભગવાનને પ્રદક્ષિણા કરવી અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા, એ 8માંથી એક નિયમ ઉત્તમ જાણીને રાખ્યું. દરેક હરિભક્તોએ પોતે કોઈ પણ એક નિયમ પોતાને અનુકૂળ હોય, પરિસ્થિતિમાં થઈ શકે એવું હોય, સ્થિતિમાં રહીને થાય એવું એવું રાખ્યું.
શ્રીહરિએ તે સાંભળ્યું. મહારાજે બધાને પૂછ્યું, તમે શું નિયમ લેશો, તમે શું લેશો? નિયમ જ્યારે ચાતુર્માસના લઈએ ત્યારે હંમેશા આપણે મોટા પુરુષને સાક્ષી રાખીને લેવા જોઈએ. મોટા પુરુષને સાક્ષી રાખીને, સંતોને સાક્ષી રાખીને, સંતોને ફોન કરીને, ગુરુજીને ફોન કરીને નિયમ લેવા જોઈએ. અત્યારે તો સરસ ગુરુજી એક ક્લિપની અંદર કહી દે છે કે ચાતુર્માસમાં આ નિયમ પ્રમાણે કરવું અને વિશેષ કંઈ કરવું હોય તો મને પૂછવું. એટલે નિયમ આપણે એમની સાક્ષી જ લીધો કહેવાય, પણ મોટા પુરુષને સંતોની સાક્ષી આપણે નિયમ લેવા જોઈએ. શ્રીહરિએ તે સાંભળ્યું અને ભક્તોની અધિક શ્રદ્ધા જાણીને પોતાની ઈચ્છાથી રાજી થઈને એક નિયમ વધુ આપ્યો. રસરૂપ એવી પ્રત્યક્ષ મૂર્તિનું નિત્ય ધ્યાન કરવું. આઠ મૂર્તિ, આઠ નિયમ તો એક લીધો, પણ મહારાજે રાજી થઈ બધાની શ્રદ્ધા જોઈને નિયમ આપ્યો. આપણે એવી શ્રદ્ધા જોઈએ કે સદગુરુ અને સંતને આપણને કંઈક નિયમ આપવાની ઈચ્છા થાય, પણ એને એમ થાય કે નિયમ આને કેમ દેવો, એવું એને થાય તે આપણી ભક્તિમાં કાચે. પણ એને એમ થાય જેટલા નિયમ આપશો આ તો પાડશે. મહારાજ રાજી થયા એમની શ્રદ્ધા જોઈને. મહારાજે કીધું નિત્ય મારી મૂર્તિનું, આ પ્રત્યક્ષ મૂર્તિનું ધ્યાન કરવું. પ્રત્યક્ષ મૂર્તિને જેવી રીતે આંખે દેખી હોય તેવી રીતે અનુપમ મહિમા જાણી નિત્ય સંભાળવી. આટલો નિયમ તમે બધા અધિક રાખજો. મહારાજે આવો નિયમ દીધો. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત સાગરના તૃતીય પૂર્વમાં અધર્મના જોરની વાત, ચાતુર્માસના નિયમોમાં ધ્યાનનો નિયમ, એ નામે વિસ્મો તરંગ સમાપ્ત થયો. શ્રી ગણશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ગણશ્યામ મહારાજની જય.